રાતે નવરાત્રી વાળા કોઈ પેલું નાસ્તો ને બાસ્તો જોડ બનાવે દાબેલી બાબેલી તે વધારે ખવાઈ જાય તો શિકાર પેલા ચેતનજીને મળશું શિકાર ઠોકી તો ખૂબ એકલું શિકાર તે એકલું આમ ડબલા જવાનું થઈ ગયું એથી આવતા આવતા તો 10 વખત ડબલા જવું પડ્યું શિકાર કેવું મળશું નાખી દઉં આ ચેતનજી નાસ્તોમાં હું સારો બનાવે તો ગમે તે પણ નાસ્તો વ્યવસ્થિત હતો તો છે હું કાઢી દે હા અમારી વાત કહું બે રાતી ચેતનજી ને તાબીલી હારી બને ના કોઈ વ્યવસ્થિત હતી મને ખાસી બધી ખાઈ ગયો હતો રાતે દાબેલી હારી હતી ના કોઈ રાતે 4-5 છોકરાને ધકેલા મેલ્યો કારણ કે દાબેલી હાથમાં આવી એમને તો હાથમાં આવે એવી હતી જ નહીં કારણ કે એ બધી કેટલી પબ્લિક હતી નવરાત્રીમાં તે હમુજી કટકો આવે એવી નથી પણ 4-5 છોકરાને ધકેલા મેલી દીધો આખો આખો નાખી દીધો કોમ વેઘોડી તાને અને તી ખાધી નહીં એટલી તે ઘેર એ તો તારો ભાઈ મારા વડે લાવ્યો તો તારા છે સગદી જવાન આવતી હતી મને તો બગડેલી નડતી નહીં મને તો હારી બાબત દાબેલી તો 10 દાણા કોઈ ખાઈ જાઉં તમારે જો સગદી ખાવાની આવતી હતી તો મથી લાયો તો અને મેં તમે સગદી જો વાટકા પેલા ડબ્બા બબા જોજે કોમ પેલો અઠવાડિયે જેવો કોઈ પડી જાય સાટું તે કોમ પાણી વાળી સાથે મન વાળા દાબેલી હારી હતી રાતી તે છેલ્લી ખાધી હતી એટલે તને જવું પડે તને ખાધું એટલે જવું તો પડે કા પણ એ તો ખાવી પડે એ જોવા તો તને ધોત્યો લાવ્યો છું તને શું કરે આ ધોતી બગડી જ નહીં કા જોઈએ છે એ તો થાય તને ખાધું તને ક્યાં દવાનું તને પણ એમ કરજે બેસી ગાવા જતો પણ હારું ખાવા ફોન ના રહ્યું હારી ભાઈ તો આ દોસ્તી તો બગડી જ નહીં હા આ ધોઈ નાખજે બાબો મને લાગત બગડી એવું સંડાસ જવું પડશે ના બધું સહન થાય ના થાય હારું જવું પડશે ડબલો જવાનું થઈ ગયું તો તે વખો આવી ગયો છે કોઈ આવવાના કોકના એકદમ શિકાર કના એંડા થી બેઠો છું તે આવવાના ને કા અમે શાંતિ થઈ અમુ પેટ ફોડું છું હાળો કેટલી વખત આવશે હાળો એવો વેણ વગરનો ગંધા તો હાળો એવો મેકાય છે હાળા હકી સેવું કરી છે હાલ મેલું ભોડામાં એક ધોખું હાળો થાય પરિવારનો આવવાનું તો મારા જીવનને એવા ધોકા મેળવા છે કે કદી જિંદગીમાં પગ ના દેવો હોય મારા એના જીવનને સેવું કરી છે હોય જોજે ખેતરમાં ફરવું ગમતું નહીં હોય સેવું કરી છે મને મારા જીવનને હા પેલા પણ હેતર માં જતો શું કેવાય હા હેઠા પાડોશી રહ્યા ને તો ડોશી સારું રહેવા આવું નતું એટલે જવું પડે ગાળો ની કે ધોકો મેલો અમે એ તો સાહસ ના થાય કે પણ તારો ભાઈ
હું જો પેટ બગાડ્યો ને આ ધોતી બગાડ્યો ને તો તારા ધોવામાં હા એકલી ધોયે પછી એકલી ધોત્યામાં તો દાબેલી મેં કહા હા જવું પડે અમે ડોશી કોમ એક કામ કર હા હવે જવું પડશે ફેરથી એ તારો ભાઈ એ દવાખાના ખાટલા બગાડે ના કરતા ઘેર હારું કોઈ ખબર તો ના પડે તું એક તને એકલી ખબર પડે તમારે હાઈ ધોત્યા બગાડ્યો છે ગોળી ના લેવાય ભાઈ એવડી મોટી ગોળી આવે એવડી એ ગોળી ગળાતી હા ના ગળાય બે આવ આગા હવે જવું પડશે તું હા કાકો એક તો તારી લોકોએ હો ખાતી નહીં વાતે તારું બેગ જાય તારું તું મહોલ્યામાં ભાવ હતી ત્યાં બાપા એ શીખલ હું ખાઈ મેકલી રહ્યો કન આગા તું આગા આવો અલે ઓમ દવાન દે અમુક શાંતિ થઈ હા એક તો પેલા ચેતનજીને દાબેલી બનાવી હતી તે પેલા હા ચેતનજી દાબેલી વધારે ખાવે છે વણી દાબેલી ત્યાં વધારે થઈ ગયો આ તો ઉપાડી આયા હા હળું આ વધારે ખાધી તે વધારે ખાધામાં ઉપાડ્યો છે અને એક તો ડોસી ઘેર હા ખાતી નહીં અબુ તકલીફ થઈ હોય તો મોણસ દોડે તો આ તકલીફ થઈ હોય તો મોણસ દોડે અમુક એમને તો કોઈ શોખ નું કોઈ દોડતું હોય ના તાને ખાલી ખોટું એટલી દાબેલી મેકાય છે અમુક શાંતિ થઈ અમુક કોઈ દાડો વધારે ના ખવાય ને તકલીફ થઈ જાય છે ભઠ્ઠી નું ઘર સાથે આવો કોઈ જોવા ના તો સારું છે નકા ભઠ્ઠી તો ભટકાન જેમ કરી દે હો તો જોવા દે પેલા ડોકું કરી દેખાતો તો નહીં કશું હા સતો નહીં પટોટે જવું પડશે ઘરના આજુબાજુ બધું ઉગી ગયું છે ઘર પાછળ બધું ઉગી ગયું છે કેવું થઈ ગયું છે કોક સંડાસ કરી ગયું છે મેં તો આમ મારું હારું રેડ વગર નું મેકાય છે મારા આજ તો જઈને કેવું પડશે આ બધું સાપે કરી દે પેલું ફૂલ સંડાસ કરી દે એ હો રાખી પડશે કાલથી તો છે આ તું આપડા ઘર પાસે સંડાસ બંડાસ જઈ હતી ના તારે સંડાસ કોક કરી ગયું છે ઘર પાછળ તો હારું મેકાય છે વેન વગર નું હું તો અલે તને એવું હો રાખવી પડે કોણ સંડાસ કરી જાય છે આ તો આજ હું જો કાલ તારા વળી 4-12 વાઢવાનું થાય તો શું કરવાનું પાછું મારા 4 વાઢવા જવાનું હતું નીકળ તો એને પકડવું પડશે આપડા આનંદ ના હોય તો બધું તને સારું ના હોય તો તું સાફ કરી દેજે અને આજ તો જતી જ ના આજ તો રવાય એવું જ નહીં કરે આજ તો કોક જબરજસ્ત સંડાસ કરજો કોણ કરી ગયું છે હાલું મને ખબર નહીં જવું પડશે હો રાખવી પડશે આપડે જઈને હારું ના હોય તો હું આમ થોડું જતા હું તું બાજુ પેલું બધું સાફ કરી દે દીકુડો જોણે દાબેલી ડુસે ખાતો તો મને એવું લાગે છે કે રહ્યો જ ના હોય એને જ બધું બગાડ્યું એવું લાગે છે આજ તો મારે એને જઈને પૂછવું પડશે કે તો એના ઘેર જતા આવું ના હોય તો ના હોય તો પેલા દીકુડો તો મને તો એવું જ લાગે છે કે દીકુડો નહીં દેખાતું શું કરવાનું મારે કોમ છે થોડું હારું મારા ઉતાવળ છે થોડી આવો તું યાર આવો ઉતાવળ અત્યારે વેલા હું ઉતાવળ છે બોલો હા શું જઈને આયા કીધું હું હેતરમાં જોતો વિચાર કરું કે દીકુડો સંડાસ કરી જાય પણ આ તો આ બારીકમાં ડબલું છે કદાચ હાલ્યા જ ના જતા રે હવે મારે ઓન હું પૂછવું કે શું કરવું કોઈ ખબર પડતી નહીં પૂછી જ લઉં લાય ને કાઠો થઈને હેડજે અલે બાળી તાણું હોય થોડું બેહો
હા હેલો બેહો અત્યારે જઈને એવું કરશો ઘેરે એવું કામ છે બેહો હોય મોસામ લ્યો કીધું હા હારું કોક મારા કોક સંડાસ કરી જાય છે તમે તો નહીં જતા કે હાસું બોલજો પાછા ના ના યાર હું બોલો જ તમે આવું વેણ વગર નું મેં કાય કોક કાલ રાતે જાગી ગયેલું છે યાર એ તો હવે તમને ખબર યાર મારું નામ પાડો છો હા તાન હું કરમ તાન હું તો તમને હાલ ભાડે એટલે ડબલું લઈને તમે જોવો છો એટલે કઉ છું તો હું તો હેતામાં જઈને આવતો જ મારા તમારે યાર. તમે જતા તાણ હા મારા ઘર પાછળ આમ વેણ વગર નું મેં કાય છે યાર આ મારા હેતરમાં શું કર્યું છે તો રાતનું હાલા કોક ખાઈ ખાઈ આમ કાઢ્યું છે ને તે હેતરમાં આ ઘર પાછળ રહેવાતું જ નહીં અલે આ રાતમાં પેલો દીકુળો તમે જોવો ને હા. હું ડુસે મંડેલો રાતે દાબેલી તાણ નવરાત્રીમાં તો જોયો તો ને તમે જોયો તો હોય એમ તો મેં જોયો તો રાતી તો હોય એ જ આવ્યો છે મારા હેતરમાં બીને જોયો તો હા આજ તો એના આવે ને પકડી આપડે બે ના આવે તો એના ઘેર જઈએ આપણે એક કોમ કરો એના ઘેર જઈએ છીએ હવ એના ઘેર જઈએ ને એને આવે ઘેર બેઠો હોય ને એને પૂછશે મારા હેતરમાં એને કેવું કર્યું તમે જોયું નહીં હોય ન તો પાછું મારા હારું ગોમ ભેગું કરવું પડશે ના ના આપણે બે એના ઘેર જ જઈએ પેલા તે હળો એના ઘેર જતા આવીએ પેલા લે હલો આપણે એક કોમ કરો એના ઘેર જઈએ હલો સારું હળો હલો ચપ્પલ પહેલો મારો જઈને આજ તો આ વળગાળો હશે તો જે અમે ઓછો જ થયું દાડા થઈ ગયા ને તે વખવાઈ ગયો તો દાબેલી સેવી બનાવી હતી શિખર દાબી ધીબલી હતી પણ એ તો ખાવા બનાવે તો ખાવાની વસ્તુ ખાવાની જ વ્યક્તા હું નાખી દેવાની હોય અદુઆ થતા ના અદુઆ તો કોઈ નહીં આ હેતર લોકો ના શું કરવાનો છે ના ના બે ડોહા છૂટ્યા છું અમુક ખબર તો નહીં પડી રહી કા ઇવન હેતર માં આવી ગયો તો શું છે દીકુભાઈ હા દેવ શાંતિ છે ને? દેવ બોલ બે હાર છો તાને બોથો બોથો તો લાવો દેવ ના મોસા જ છે બે બે છે મોસા ભાઈ નાખ્યા હા અરું ડોહા હજી આ પેલી જ મેક નહીં આવતી વારું યુવાના ઘરથી વયથી જ નતો લાગે કહેતો? છે. વાત સાચી નતો છે. કેતો મુક આ ડોહો દીકુળો થકી ગયો છે હું વળી તમારા ઉપર શક કર્યો ખોટો ના ના મારા હેતરમાં તમે જોયું નહીં કેવું કર્યું છે આનું મારા ઘર પાછળ મેં કીધું આ હું થાય છે પણ હું તમારા ઉપર શક કરું તમે ઇથન નીકળે એટલે આપડે હાસવી ને પકડીએ પૂછશે પેલા પેલા પૂછશે હું કે છે રહ્યો વાહ. તો હાસુ બોલતો ને કે પસાકું ગોમ ભેગું કરીએ હા રેડો પૂછાય ને ડોશી આયા છે હું ઠંડા જેવા ગયો ને એટલે પણ બોલતી ના નકર તારો સોબળો તોડી નાખ્યો જ્યાં ને પછી તો સોબળો તોડી નાખ્યો તારો ઓહો શું કીધું હમ મુજી બોલતી ના હા? હા બોલો આપડે શું કેતા હતા કે હાલું પણ ક્યાં કે હારું શું આમ તબિયત પાણી કેવું છે તમારે સારું છે કોક ઝાડા થઈ જાત તવન ઝાડા ઝાડા થઈ જાત કોઈ ખોભરી દેવું કદી બારીઓ થતી નહીં ઝાડા થતી થાય ના ના મારા હેતરમાં મેં તમને હવારે જોયા હતા ના ના એમને તો કહેતા જ ના પાડ્યા વગર તો અલે દીકુબા એમને ભાયા વગર નહીં કહેતા પણ આ તમે એમને પૂછીએ કે? છીએ કે તમારે ઝાડા થઈ ગયા છે ઝાડાઓ થઈ ગયા હતા પણ તમારા હેતર બાજુ તો જો જ નહીં યાર તમારા હેતર નહીં અમારે તો ઘર પાછળ કોક આવી ગયું છે ઓના ઘર પાછળ સેવું કર્યું છે દીકુભાઈ ના તમે જ જાતા ને ના નહીં જો આપડે ગોમ ભેગું કરવાનું છે જુઓ ખબર પડી રહી લાગે આ બેવાનું અમારે કે કને કીધું અમે શિકાર કને કીધું કોક તો કરવું પડશે કોણ નમતી આલી ને તો અરે ફાઈ દઉં પાછા તો પાછા મને એકલા ને પાછા બે ગોઠવી નહીં તો નમતી તો લાઈ જ નહીં હમ મૂર્તિ આટલી ના લાઈ નકર આડ્યા ને બે દાણા હા હાલા બગલ કોથરા જેવા છે ને પેલો તો ગડગોડો તો શિકાર એ રહ્યો સંડાસ કરી ગયો તોય મારો દમ પાડે એવો છે દૂધનું વધાર્યું છે પેલા એના જેવું મદનિયા જેવું લાગે છે અને પાછું દૂધનું છે એટલું વધારે ખાઈ ખાઈ અને પાછું મારું નામ પાડે છે ઓ
હું તો નહીં ગયો યાર. અરે દીકુબા હાસુ બોલો ને તો હાચું પાછું. બોલો ના કોમ ના ભેગું કરવાનું છે આ ગોમ ભેગું કરો કોઈ શેમ ભેગી કરો જ્યાં હોય તો કે પણ જ્યાં જ નહીં ને. આ જો પછી ખબર પડશે ને તો હમું નહીં આવે ના તમારે એટલે જતો જ નથી તાર પાડો હમ પડે ધંધો નહીં જતો. પાડા એ ખેતરમાં ધંધો વાટા લાવ્યો તો રોજ મને. મારું છું જોયા તા મી તવને બે વખત ગોટેમલો ખાઈ ગયો તો પાડો હમ પડે યાર ઈ છતી જાય એમને નીકળ્યો તો તોય તાર ડોશી બે થઈને આવતો તો બગાડ દે ઈ થઈને આવતો તો પાડો આમ પડ્યો મારે તો ડોશીએ ભોય પડી મુએ ભોય પડ્યો ડોશી મને ઉભો કર્યો હું એને ઉભી કરી તાનો પણ આવ્યો. તમે ના જાતા મારા ખેતરમાં મી તવને ભાર્યા તા ના ના નહીં જો એમને યાર મેં કીધું જ ખરા કે પાડો આમ પડે તમને બંધ થઈ ગયો. અલ્યા, તમે યુવાના હેતરમાં જા તો ભલે જા પણ મારા ઘર તું પાછળ એવું કર્યું છે તમે તો. તું તો આપડા બંધ કર બોડું ફઈ નહીં ભેલ નહીં. અરે આ વાયકા અમે જોતા આઈ નહીં જશે, અમે એની બદલે તમે એકલામાં મોડા છો એટલે અડતા નહીં. કદો અમે ઝાડા છો થઈ મોદા- જાશે ને. તમે મોદા જેવા દેખો છો તમે મોદા જેવા દેખો છો હું શાથી મોદા દેખાવ. આ એ સંડાસ થવાનું થઈ ગયું છે તો પછી ગોળીઓ બોળીઓ દવાખાના બવાખાના જા. તું વધારે સોપડે કરું ઉભો થાય જેવો હાથી ઉભો ના. અલે સોપડો આઈ ગયો. આ તું હું બતાવું જા નહીં ખબર લઈને નહીં પડતી? આયા? અલ્યા તો ડોહો, આપણે મારા આને તો દેશની ધમકી કેવું કરે બોલો પાછો. છો? આપણો ધમકાટ પાછો. હા? આ આઈ જોયો ગયા તો તો બે ડોકો? ગયા તેવો. હા, ઠીક. આ રસ્તો પડે પકડો. બતાવો અરે કે? ભગવાન ના તો ફૂટી આપણે કોમ નાખ્યું ને. ભેગું કરવું જ પડશે આ ડોહાન અરે ગોમ ભેગું કરો કે શામ ભેગું કરો ક્યાં દીવાવ છે એકલો? ગમલા ભાજી નાખો હવે આખું ગોમ લઈને આવો તો ક્યાં દીવાવ છું? હેડ હેડ બે ગોમ વાળાને ખબર નથી. હા, આપણે એટલે ગોમ જ ભેગું અમે કરીએ. ગોમ ભેગું કરીએ છીએ તમે પછી નહીં ખબર જાણ્યું. પડશે. આ ગોમ ભેગું કરો તો હું તો કઉ છું ગમે તે ભેગું કરો કે ગધેડા જ ના ભેગું કરો મને જો બીક લાગે છે જ્યાં હોય તો બીક લાગે નકર ના લાગે આપણને તો. આપણે આપણે જ્યાં હોય તો ગોમ કહો. કરીએ અને કીએ ગોમ પછી ખબર વાળાને. પડશે પછી નાસ્તાનો પ્રોગ્રામ તો હોય એટલે પાછા આજે હાલો પ્રોગ્રામ છે નહીં ખમણ પાત્રો છે આજ તો નહીં એવું સંભળાય છે ખરું પણ હું છે ખબર નહીં પણ પેલો દીકુરો આવશે પાછો આજે. તો હા હારું આપડે આજ તો અગાઉથી ગામ વાળા કહી જ દઈએ કઈ ને કઈ ના હાલતા જ ના આપણું હાલું હેતર તમારે હેતર બગાડે મારા ઘર પાછળ બગાડે. પણ મારો નેનો દિયોર આપણે જો વેચવાનું હોય ને ઈ જ જઈને ઉભો રહ્યો હોય છે વાહ હારું ઈકણ જ જઈને ઉભો રહે છે એટલે એનું તો પેલી જ મળી જાય. હવે મારો દિયોર ખાવાનો તો ભૂસ્યો છે એમ તો શું બે હાથી એવો સગત છે કે તાણ જબર ઝાપોડા તો બે હાથે બબે બબે બોતીઓ હમણાં હાલ પાટણો પ્રોગ્રામ છે તે આજ તો ના હોય તો ડોસીને કહું તે થેલી લઈ લે ને વધારે લેતા આવો ડોસી કીધું પેલી કોથળી તૈયાર રાખજે વધુ દવાનું છે નવરાત્રી માટે પેલો નાસ્તો રાખેલો ને તે વધારે લેતા આવીએ ઘેર હા પલા કેવું પલા ગીત વગાડે ખબર છે રાખજે નંબર મોઢે મારો લખતી ના કાગળમાં કોઈ રોઈ જશે તો લાકડો થશી ગળમાં એવું પાછા ગીતું વાગતો હતો હા પાછું માપ મોડે જે રાખશે પછી ગાન તો મજા આવી હતી ઓહો આ હું તો શમ કઈ ગાય ખબર છે આમ કરી કરી આ તારા નેહાકળ રાજા તારો ભા ભોય પડ્યો એ ગીત વાગ્યું ને એટલા મને મારી જોડે ડૂસી યાદ આવી છે બેસાડી બેસાડી ડોસી ડોસી બહુ યાદ આવે છે